અને ઘરમાં વધારે ને વધારે જો બાપનું કોઈ ધ્યાન રાખતી હોય ને તો દીકરી છે. દીકરી મારી લાડકવાય લક્ષ્મીનો અવતાર. એ સુવે ને રાત પડે ને જાગે ત્યાં સવાર. દીકરી મારી લાડકવાય લક્ષ્મીનો અવતાર. બાપ એ તો લક્ષ્મીનો અવતાર છે અને લક્ષ્મી ઘર છોડી જાય બધાને કેવી રીતે સારું લાગે. નાની ઉંમરમાં દીકરી મરી ગઈ અને બાપ એકલવાયો થઈ ગયો છે. અને બાપ બેઠો બેઠો પોતાની દીકરીને યાદ કરીને રડે છે. ત્યાંથી નાદ બ્રહ્મ થાય છે, હૃદયમાં દાત થાય છે બાપને. બાપ રડે છે ને દીકરીનો એ હૃદયમાં અવાજ આવે છે કે પિતાજી તમે રડશો નહીં. મારા હૃદયમાં દાત થાય છે, મને રુદન આવે છે. તમે રડો છો અને હૈયું મારું પડે છે. પણ બાપ તો કેમ છાનો બેસી શકે? પોતાની નાની વયની દીકરી મૃત્યુ પામી છે. હજી સુધી એના હાથ પીડા નતો કર્યા. એ બાપને કેટલો રડવો આવી શકે? જાનકીજી વિદાય, સતીજી પાર્વતીજી વિદાય લે છે. હિમાલય ને મેનાને શાંત કરે છે માં ભગવતી. સખીઓને શાંત કરે છે, ચાલે છે જાન ચાલી આ બાજુ કૈલાસ તરફ આવ્યા છે. કૈલાસમાં ભગવાન શિવ અને માં પાર્વતી ભગવતી દેવતાઓ ખુશ થયા છે. કેટલાય વર્ષ વીત્યા પછી માં ભગવતી પાર્વતીજીના ઉદરથી સદાનંદ કાર્તિકજીનો જન્મ થયો છે. બોલીએ કાર્તિક ભગવાન કી જય. સદાનંદ છે, સડ છ આનંદ મુખ, છ મુખ વાળા છે. સંસ્કૃતનો શબ્દ છે સદાનંદ. અને તારકાસુર હતો એનો ઉદ્ધાર કર્યો છે કાર્તિકજી મહારાજે. અને પછી દેવતાઓ રાજી રાજી થયા છે, આનંદિત થયા છે. ધૂંધુબી વગાડવા લાગ્યા, ફૂલોની વર્ષા કરવા લાગ્યા છે. તારકાસુર મરાયો. દેવતાઓ શાંતિ સ્થાપીને હવે રહેવા લાગ્યા છે અમરાપુરીમાં. એ બધી કથા કહી છે તુલસીદાસજી. અહીંયા યાજ્ઞવલ્ક મહારાજે ભરદ્વાજીને કથા સંભળાવે છે. એકવાર જ્યારે શિવજી મહારાજ હાલ્યા જાય છે અને એક સુંદર કૈલાસની અંદર વટવૃક્ષ છે. શું શીતળમંદ સુગંધી વાયુ વાતો અને શિવજીને વાયુ ગમ્યો છે અને એ વટવૃક્ષની નીચે બેસી ગયા છે. ત્યાં નીચે બેસી અને ભગવાન રામચંદ્રજીને યાદ કરવા લાગ્યા છે. અને પાછો એ જ પ્રશ્ન આજે પાર્વતીજીએ જે સતી અવતારમાં જે પ્રશ્ન પૂછ્યો છે અને જે સંદેહ કર્યો હતો એ આજે પાછો સંદેહ કર્યો છે. પાછી એને કથા પૂછી કે એ શંભુ હવે મને રામને વિસ્તાર પૂર્વક તમે કથા કહી સંભળાવો કે એ કોઈ અવધપુરી દશરથનો પુત્ર છે કે પછી પરબ્રહ્મ છે? હજી મને થોડો સંદેહ છે, મારી શંકા છે. શિવજી બોલ્યા છે, હે ભવાની, હે પાર્વતી, તમે મનમાં સંદેહ ન રાખો રામચંદ્ર પ્રત્યે. એ તો આદિ અને અનંત છે, શાશ્વત છે. એ મારો ઈષ્ટદેવ છે. પણ
હવે તમારા એ સંદેહને દૂર કરવા માટે કરી અને હું તમને વિસ્તારથી રામચંદ્રની કથા કહું છું. પાર્વતીજી પૂછે છે કે ભગવાનને અવતાર લેવા માટેનું કારણ કયું? યાજ્ઞવલ્ક મહારાજ ભરદ્વાજજીને કહે છે. ભરદ્વાજજીને પણ સંદેહ છે. પૂછે છે યાજ્ઞવલ્ક મહારાજજીને કે કોણ છે રામ? કોઈ પરબ્રહ્મ છે કે પછી યોધ્યાનો નરેશ છે? એ જ પ્રશ્ન પાર્વતીમાં ભગવતીએ આજે શિવજીને પ્રશ્ન કર્યો છે અને એનો ઉત્તર આપે છે. ભગવાન શિવ કહે છે કે કોઈ સામાન્ય માણસ નથી, કોઈ મનુષ્ય નથી, એ તો પરબ્રહ્મ છે. અને ભગવાનને અવતાર ધારણ કરવા માટે કેટલાય કારણો છે. ભગવાન લીલા શરીર ધારણ કરે છે, પોતાની અનુમતિથી જ આવે છે. પહેલા પોતાની માયાને પ્રસરાવે છે, જગતમાં પોતાની માયાને મૂકે છે અને ભગવાન આવે અને ભગવાનના અવતારનું કોઈને પ્રયોજનની ખબર ન પડે માટે માયાને પ્રસરાવી દે છે. અરે માયાની લક્ષ્મણને પણ ખબર નથી પડતી. આ તો અને માયા તે ત્રણ પ્રકારની આવે. મોહિની માયા, સ્વજન મોહિની માયા, આસુરી માયા. અને ભગવાનની જે દાસી છે સ્વજન મોહિની માયા છે. પોતાના સ્વજનો, પોતાના પરિવારને પણ જે મોહિત કરે છે માયા. અને શિવજી અનેક કારણો જણાવે છે ભગવાનના. પાર્વતીજીના એ શંકાને દૂર કરવા માટે, એ સંદેહને દૂર કરવા માટે શિવજી કહે છે કે સાંભળો, હું તમને વિસ્તારથી કથા કહું છું. કે જ્યારે ભગવાન વિષ્ણુ વૈકુંઠમાં રહેતા હતા એ સમયે જય અને વિજય નામના બે દ્વારપાળ ભગવાનના છે. અને સનત કુમારો બાળ રૂપ છે પણ છે તપોવનો તપસ્વીઓ છે. અને સનત કુમારો ભગવાનને મળવા માટે જાય છે વૈકુંઠમાં. જય અને વિજય નામના દ્વારપાળો જ્યાં સનત કુમારોને રોકટોક કરે છે, રોકે છે. ત્યારે સનત કુમારો જય અને વિજયને શ્રાપ આપે છે કે જાઓ, તમે અમને રોકટોક કરી છે, તમે બે મહાન રાક્ષસ બનશો. આ સાંભળીને વૈકુંઠનો અધિપતિ ભગવાન વિષ્ણુ ત્યાં આવે છે. કહે છે કે હે સનત કુમારો, હે બ્રહ્મણ્ય દેવો, જય અને વિજયને કોઈ એમનો ઉદ્ધાર થાય હું કઈક હવે કહું. તો કહ્યું છે કે જય અને વિજયના ત્રણ અવતારમાં રાક્ષસ થશે અને એનો ઉદ્ધાર કરવા માટે ભગવાન શ્રી હરિ સ્વયં પ્રગટ થશે. એમાં પહેલો અવતાર હિરણ્યાક્ષ ને હિરણ્યકશ્યપનો થયો છે. ભગવાન વરાહ રૂપે જ્યાં હિરણ્યાક્ષ આ પૃથ્વીને ડૂબાડતો હતો સમુદ્રમાં, ત્યારે ભગવાને વરાહ રૂપ ધારણ કર્યું અને આ પૃથ્વીને બચાવી, હિરણ્યાક્ષનો ઉદ્ધાર કર્યો. હિરણ્યકશ્યપને ત્યાં પ્રહલાદજી થયા છે અને પ્રહલાદજીની ભક્તિ અખંડ છે. ભગવાન નૃસિંહ રૂપે પ્રગટ થયા અને હિરણ્યકશ્યપનો વધ કર્યો, એનો ઉદ્ધાર કર્યો. બીજા અવતારમાં એ રાવણ અને કુંભકર્ણ થયા છે. બીજી કથા સંભળાવી છે ભગવાનની. મહાભયંકર એક જલંધર રાક્ષસ થયો છે. એની પત્ની બહુ પતિવ્રતા હતી. રાક્ષસ કુળમાં છે પણ એની પત્ની બહુ પતિવ્રતા છે. કોઈનો માર્યો મરાતો નથી. ભગવાન શિવજી આની સાથે ઘોર યુદ્ધ કર્યો છે જલંધરની સાથે, પણ જલંધર મરતો નથી. કારણ કે એની પત્ની પતિવ્રતા છે એટલે અખંડ ભગવાનનું નામ લે છે. દેવતાઓ ભયભીત થઈને બ્રહ્માદિ દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા છે. કે ભગવાન કઈક ઉપાય કરો.